विद्यार्थी मित्रों, आज आप कविता है तेरमी एना विषे अभ्यास करसू। तो ये नाम है कविता, एनु नाम से शुरुआत करिए। एनो प्रकार कयो छे? गजल छे। ने एना लेखक कवि कोण छे? के हर्ष ब्रह्मभट्ट। एमनो जन्म 31/7/1954 में थयो हतो। कवि हर्ष वाड़ीलाल ब्रह्मभट्ट मेहसाणाना वतनी छे। तेओ गुजराती साहित्यना आधुनिक कवि अने गजलकार छे। उर्दू भाषा में पण सर्जन करे छे। उर्दू गजल क्षेत्रे नोंधपात्र प्रदान माटे वर्ष 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે। મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક જીવવાનો રિયાઝ, શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટે ગઝલ સભામાં વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે INT મુંબઈ દ્વારા શૈદા એવોર્ડ સન્માનિત થયા છે, એવોર્ડથી સન્માનિત થયા છે। તેમણે સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલ છે। પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાંથી દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે। બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે। આપણે જે મળ્યું છે તેને અનુકૂળ થઈ ઘર નગર જગતને મહેકતું કરવાનું તેમજ આવતીકાલને રણિયામણી કરવાની વાત કરી છે। તો એમાં છે કે પહેલી પંક્તિ છે કે કવિ એમાં કહેવામાં માંગે છે સમગ્રમાં કે કવિ કહે છે કે કવિને આવનાર કાવ્યમાં કહેવામાં આવ્યું છે કે કવિને આવનારી ખુશીમાં રસ છે। આથી આ ગઝલમાં કવિ કહે છે, શા માટે આપણે દુઃખોથી હારી જવું? શરૂઆત જ કરવાની છે તો દુઃખોને જ પરાસ્ત એટલે પરાજય કરીએ। કવિને કેવળ બાહ્ય સુંદરતા જ નહીં પણ આંતરિક સૌંદર્યને ખીલવામાં રસ છે। જે પરિસ્થિતિમાં હોઈએ તે પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈ કવિ કેવળ ઘરને જ નહીં પણ નગર અને સમગ્ર વિશ્વને મહેકતું કરવાની વાત કરે છે। જે કાંઈ મળ્યું છે એને સવાયું કરીને કવિને આવનારી કાલને ઉજ્જવળ બનાવવાની છે। આમ કવિ જીવનના આંતરિક સૌંદર્ય ઉપર વિશેષ ભાર મૂકે છે। તો એમાં પંક્તિ છે કે પહેલી પંક્તિ છે, આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ। શરૂઆત એટલે શું છે? શરૂઆત એટલે આરંભ, અને ખુશી એટલે શું થાય છે? આનંદ અને સુખની। તો કવિ કહે છે કે જીવનમાં હવે પછી જે ખુશી આવનારી છે એ ખુશીની જ વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ। શરૂઆત એટલે શું થાય? આરંભ થાય। પછી છે બીજી પંક્તિ છે એમાં કે હર વખત શું માત થઈ જાઓ દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ। એટલે કે શું છે કે દર વખતે એટલે જીવનમાં, તો એ કે દર વખતે જીવનમાં દુઃખો આવે તો તેનાથી માત એટલે હારી જવું, તો એનાથી આપણે શા માટે હારી જવું? આ વખતે તો આપણે હિંમતથી દુઃખોને સામનો કરી અને દુઃખોને જ માત કરીએ એટલે હરાવીએ, એટલે એને જ આપણે હરાવીએ। આપણે શું કામ દુઃખોથી આપણે હારી જવું જોઈએ? આપણે એનો સામનો કરવો જોઈએ અને આપણે શું કરવું જોઈએ? દુઃખોને હરાવવું જોઈએ। બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ, એટલે શું છે કે દોસ્ત આપણું વ્યક્તિત્વ બહારથી જેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ ખીલી ઉઠે, એવું આપણું જીવન ઉજ્જવળ બનાવીએ, સ્વચ્છ અને સુંદર બનાવીએ, એટલે આપણે ઉજ્જવળ બનાવીએ। પછી જે હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ, એટલે કે જ્યાં આપણી હાજરી હોય ત્યાં આપણે શું કરીએ? હાજરી ત્યાં આપણા
જ્યાં આપણી હાજરી હોય ત્યાં ગુણોથી મહેકતું એટલે શું થાય સુગંધિત અથવા સુહાસિત સુવાસિત કરીએ. ઘર નગર એટલે શું થાય શહેર, એટલે કે જ્યાં આપણે હોય હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું કરી. આ રીતે આપણું ઘર પછી નગર છે એટલે શહેર, પછી આખું જગત એટલે સમગ્ર વિશ્વ આખી દુનિયા છે, આખું એટલે આખી આખું ને આખું જગત છે એને શું કરે છે એને રળિયાત કરીએ એટલે એને શું કરીએ સુંદર કરીએ ને વિશ્વને મહેકતું કરીએ. જે એના પછીની પંક્તિ છે મળ્યું એને કરી સૌથી સવાયું આવનારી કાલને સોગાત કરીએ, એટલે શું કહે છે કે આપણને જીવનમાં જે મળ્યું છે તેને સવાય સૌથી સવાયું એટલે શ્રેષ્ઠ કરીને આપણા જે છે આપણી કાલ છે એટલે ભવિષ્યની એની સોગાદ એટલે શું થાય છે ભેટ ધરીએ. એટલે કવિ કહે છે કે આપણને જીવનમાં જે મળ્યું છે એને સૌથી સવાયું એટલે શ્રેષ્ઠ કરીને આપણા જે ભવિષ્યની એની ભેટ કરીએ. એટલે કે કવિ આમાં શું કહેવા માંગે છે કે આપણે શું કરે છે દુઃખોથી હારી જવાને બદલે આપણે શું કરવું જોઈએ છે એનો સામનો કરવો જોઈએ. તો એ રીતે છે એમાં પ્રશ્ન પૂછાઈ શકે તમને કે કવિ આ કાવ્યમાં શું શું કરવાનું કહે છે, તો એમાં આવે કે કવિ આ કાવ્યમાં આવનારી તમામ ખુશીઓની વાત કરવાનું અને હિંમતથી દુઃખોનો સામનો કરવાનું કહે છે. ઘણા લોકો છે દુઃખોથી ગભરાઈ જાય છે ને એનો સામનો નથી કરતા તો હતાશ થઈ જાય છે, તે એના બદલે શું કરે છે દુઃખોનેથી એનો ઉકેલ શોધવાનો છે. દુઃખોથી હારવાનું નથી એનો સામનો કરવાનો છે, દુઃખને હરાવવાનું છે, અંતઃકરણને ગુણોથી સ્વચ્છ અને સુંદર બનાવવાનું કહે છે. જે પરિસ્થિતિમાં હોઈએ તેને અનુકૂળ થઈ જાય ત્યાં સુવાસ ફેલાવવાનું કહે છે. ઘર નગર અને સમગ્ર વિશ્વને પણ રણિયામણું બનાવવાનું કહે છે. અને જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરે, જે કંઈ જીવનમાં જે કંઈ મળે તેને સવાયું કરીને આવનારી પેઢીને તેની ભેટ આપી આપણા ભાવિ જીવનને ઉજ્જવળ બનાવવાનું કહે છે. પછી એમ એ પ્રશ્ન પૂછાય છે કે કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે, તો એ કવિ છે ઘણી વાતની શરૂઆત કરવાનું કહે છે. જેમ કે જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ, દુઃખોથી હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરીએ, બાહ્ય સૌંદર્યની જેમ આંતરિક સૌંદર્યને ખીલવવાની શરૂઆત કરીએ, પછી જે પરિસ્થિતિમાં હોઈએ તેમાં આપણા ગુણોથી ઘર નગર અને સમગ્ર વિશ્વને સુંદર બનાવવાની શરૂઆત કરીએ, જીવનમાં જે કંઈ મળ્યું છે તેને સવાયું કરીને તેની સોગાત આપીને આવનારી પેઢીને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. પછી એમ આવે છે કે એમ પણ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે કે કવિ દુઃખો વિશે કવિ શું કહે છે, એમાં કવિ કહે છે કે દર વખતે દુઃખો આવી પડે તો તેનાથી આપણે શું હારી જવું, ના આપણે શું આપણે હિંમતથી દુઃખોને પરાજિત કરવાની શરૂઆત કરીએ. પછી પ્રશ્ન એમ પૂછાય છે કવિ શું મહેકતું કરવાનું કહે છે, તો એનો શો જવાબ આવે, કહ્યું આપણે જ્યાં હોઈએ ત્યાં બધું મહેકતું કરવાનું કહે છે. પછી પ્રશ્ન પૂછાઈ શકે છે કે કવિ પોતાની જાતને એવી સુંદર કહે છે, તો શું છે કવિ બહારથી સ્વચ્છ અને સુંદર દેખાતી પોતાની જાતને અંદરથી એવી સ્વચ્છ અને સુંદર કરવાનું કહે છે. પછી જે કવિ સેને રળિયાત કરવાનું કહે છે એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે, એમાં શું આ જવાબ આવશે કે કવિ ઘર નગર અને સમગ્ર વિશ્વને રળિયાત કરવાનું કહે છે. પછી એમ પણ પ્રશ્ન પૂછાઈ શકે કવિ આવનારી કાલને શું આપવા માંગે છે, તો એમાં શું આવી શકે કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે તેને સવાય કરીને એક એની સોગાત આપવા માંગે છે. તો અહીંથી તમને કાવ્યનો જે ભાવાર્થ છે સમજાઈ ગયો હશે. તેમાં આગળ છે શબ્દ સમજૂતી છે, તેમાં તમને સમાનાર્થી શબ્દ તરીકે પૂછાઈ શકે
કે વખત એટલે શું થાય છે એનો અર્થ કાળ અથવા તો સમય, એના પછી જાત તો પંડ અથવા તો પોતે, રળિયાત એટલે શું થાય છે સુંદર, અને શોકાત એટલે નજરાણાની ચીજ થાય છે. પછી રૂઢિ પ્રયોગોને તમને ઘણી વાર ક્વેશ્ચનમાં પણ આવી શકે કે રૂઢિ પ્રયોગોનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરો. તો માત કરવું એનું શું થાય છે હરાવવું. તો આ છે કાવ્ય અને એનો શબ્દાર્થ અને એના રૂઢિપ્રયોગો આપણે જોયા. તમારે હોમવર્કમાં પણ આખી પોયમ જે આ લખી એને વારંવાર વાંચી એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરવાનો છે, અને શબ્દ સમજો જે છે એ વાંચવાની, સમાન અર્થીમાં પૂછાઈ શકે રૂઢિપ્રયોગોનો પણ અભ્યાસ કરવાનો છે. જે એના શબ્દાર્થ છે તમારે પોયમ અને શબ્દાર્થ છે એ જે છે એ તમારે હોમવર્કમાં લખવાના રહેશે. અને જે તમારી CW છે એમાં તમે પણ પોયમ અને શબ્દાર્થ લખો, અને જે વર્કબુક બુક છે એમાંથી તમને ક્વેશ્ચન આન્સર ને બધું લખવાનું રહેશે. તો અહીં આ લેક્ચર પૂર્ણ થશે.